ટેકનોલોજીની હરણફાળ દોટ પૂરતી નથી, એક ડગલું પ્રકૃતિને બચાવવા પાડી જો। આજે છે મબલખ, કાલે ખૂટી પણ જાય, માનવ ધર્મ નિભાવી પ્રકૃતિને બચાવી જો। નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે પ્રકૃતિ એક વરદાન। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમામ મિત્રો, પરિવાર, દોસ્તો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરો। ચાલો જોઈએ આપણે આજનો નિબંધ લેખન પ્રકૃતિ એક વરદાન। જોઈએ છીએ સૌપ્રથમ પેરેગ્રાફ। વિશાળે જગ વિસ્તારે નથી, એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો, વનો ને વનસ્પતિ। બાળ મિત્રો, કવિ શ્રી ઉમાશંકર જોશીની આ પંક્તિ આપણને ઘણું બધું કહી જાય છે। આગળ પંક્તિ આપણે જોઈ, વિશાળે જગ વિસ્તારે નથી, એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પો, વનો ને વનસ્પતિ। આ પંક્તિ મૂકી મિત્રો, પંક્તિના લીધે આપણો નિબંધ ઉચ્ચ કોટીનો, સારી ગુણવત્તાવાળો કહેવાય। એટલા માટે મિત્રો આપણે દરેક નિબંધમાં એક નાનકડી પંક્તિ, એક સુવિચાર, પછી તે મિત્રો સુવિચાર છે હિન્દીમાં કે ઇંગ્લિશમાં પણ તમે લખી શકો, ગુજરાતીના નિબંધમાં પણ। એટલે મિત્રો એક લીટી એવી અલગ યુનિક લખો તો આપણો નિબંધ સારી ગુણવત્તાવાળો કહેવાય। બાળ મિત્રો, કવિ શ્રી ઉમાશંકર જોશીની આ પંક્તિ આપણને ઘણું બધું કહી જાય છે, શીખવી જાય છે। કુદરતે ખોબે ખોબે વહાલની લાહણી કરીને અનેરું હેત વરસાવીને પૃથ્વી અને પ્રકૃતિનું સર્જન કર્યું છે। એક ક્ષણ માટે જો વિચારી લઈએ કે આ હરિયાળી ધરતી ઉજ્જડ અને વેરાન ગ્રહ હોત તો શું થાત। જોઈએ આપણે આગળનો પેરેગ્રાફ। મિત્રો, ભગવાને સમગ્ર જીવસૃષ્ટિનું સર્જન કર્યું છે અને તેમાં પણ મહામૂલ્ય માનવીનું સર્જન કરીને તેના સુખ, સંપત્તિ અને પ્રસન્નતા માટે, તેની જરૂરિયાત માટે પ્રકૃતિનું સર્જન કરીને કુદરતે આપણા પર મહાન ઉપકાર કર્યો છે। મિત્રો, પ્રકૃતિ વગર આપણું જીવન શક્ય જ નથી। માણસથી લઈને સમગ્ર જીવનસૃષ્ટિ કુદરતને આભારી છે। જીવનસૃષ્ટિને ટકાવી રાખવા માટે ઋતુચક્ર, નદીઓ, સરોવરો, જંગલો, ખનિજ પેદાશો, ખેતીવાડી, ફૂલો, સમુદ્ર, પહાડો, આબોહવા વગેરે પાયાના પરિબળો છે। કરોડો વર્ષોની અવિરત યાત્રા કરનારી આ પૃથ્વી પર અસંખ્ય ઘટનાઓ થતી આવી છે। વૈજ્ઞાનિક સંશોધન અનુસાર પૃથ્વીના વાતાવરણ અને પ્રકૃતિમાં પ્રતિદિન ફેરફાર થાય છે। પ્રકૃતિની સમતુલા જળવાઈ રહે તે માટે વિવિધ વાયુઓનું યોગ્ય પ્રમાણમાં સંતુલન ખૂબ જ જરૂરી છે। જ્યારે આ સંતુલન ખોરવાઈ જાય ત્યારે આપણે સૌ એક નવીનતમ આફત વહોરવા તૈયાર થઈ જવું પડે। આજનો માનવી ટેકનોલોજીને ભગવાન માનીને યંત્રવત બની બેઠો છે, જ્યારે ખરી શાંતિ તો પ્રકૃતિની ગોદમાં જ છે। આપણા સૌનો અનુભવ છે કે ગાઢ જંગલોમાં ફરવાથી, વૃક્ષોની શીતળ છાયામાં બેસવાથી, ઝરણાના પાણીમાં પગ રાખીને ઊભા રહેવાથી, નદીઓમાં નૌકા વિહાર કરવાથી કે બાગ બગીચામાં ખુલ્લા પગે ચાલવાથી, અથવા બેસીને પક્ષીઓના મીઠા મધુર ટહુકાઓ સાંભળવાથી કે સમુદ્રના મોજામાં ભીંજાવાથી જે આનંદ મળે છે તે આનંદ ટેકનોલોજીના કોઈ પણ સાધનો આપી શકે નહીં। જ્યારે માનસિક થાક અનુભવીએ ત્યારે ઉપર મુજબનું કંઈક કરવું જોઈએ। પ્રકૃતિ આપણી માતા જેવી જ છે, એ આપણને ક્યારેય દુઃખી નહીં થવા દે। બસ આપણે તેનું રક્ષણ કરતા જવાનું છે, તેમનું રક્ષણ કરવાનું છે। આજનો માનવી પ્રદૂષણ વધારીને, જંગલોનો આડેધડ વિનાશ કરીને પૃથ્વીના તાપમાનમાં વધારો કરી રહ્યો છે, જેના લીધે આજે ઉત્તર ધ્રુવના ગ્લેશિયર પીગળવા લાગ્યા છે। પરિણામ સ્વરૂપે સમુદ્રની સપાટીમાં વધારો થવા લાગ્યો છે। વરસાદનું વધતું જતું પ્રમાણ, જ્વાળામુખી વિસ્ફોટ, વાવાઝોડું તથા બીજી અસંખ્ય આફતો વધવા લાગી છે। પ્રકૃતિ તો આપણી માતા કહેવાય અને માતાનું રક્ષણ કરવું એ દરેક બાળકની ફરજ કહેવાય। ચાલો સૌ પ્રકૃતિ તરફ પાછા વળીએ। ટેકનોલોજીની હરણફાળ દોટ પૂરતી નથી, એક ડગલું પ્રકૃતિને બચાવવા પાડી જો।
આજે છે મબલખ કાલે ખૂટી પણ જાય, માનવ ધર્મ નિભાવી પ્રકૃતિને બચાવી જો. મિત્રો આમની સાથે જ આપણો આ સરસ મજાનો એવો નિબંધ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્ર પરિવાર દોસ્તો સુધી જરૂરથી શેર કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.